हेलो फ्रेंड्स, आज आप नव लेक्चर लीए चेप्टर टू द्रावणों, आदर्श द्रावणों, बिन आदर्श द्रावणों। एक्जाम में मित्रों आ तफावत स्वरूप पूछाई शके, बे के त्रण मार्क्स की आ थीअरी है। आदर्श द्रावणों की प्रथम व्याख्या जोईए तो कि जे द्रावणों राउल्टना नियमनु पालन करे छे ते द्रावणों ने आदर्श द्रावण कहेवामां आवे छे। अपने लास्ट लेक्चर में विद्यार्थी राउल्टना नियमों भणेला हता। ए राउल्टना नियमों ने जो सूत्र ने समीकरण ने पालन करता जे द्रावणों एमां सेट थता होय तेवा ज द्रावणों ने आदर्श द्रावणों कहेवामां आवे छे। एनो बीजो मुद्दो छे विद्यार्थी, द्रावण बनवा माटे एन्थाल्पी फेरफार डेल्टा एच, धोरण 11 में आपणे भणी गया छे। द्रावण समग्र द्रावण एटले अहींया मिक्सर पण लखी शकाय। आखा द्रावण में एन्थाल्पी नो फेरफार शून्य, एनो मतलब शुं थाय विद्यार्थीओ, कि प्रक्रिया दरमियान उष्मा के उत्पन्न थवी के शोषावी एनी पारस्परिक क्रिया शून्य समझावी शकाय। कदनो फेरफार पण विद्यार्थीओ आदर्श द्रावण में शून्य मळे छे, एम कही शकीए कि आना मूल्य अचल पण होई शके। AA अने BB वच्चे प्रबल आकर्षण क्रिया जोवा मळे छे। आ ए अने बी शुं छे विद्यार्थीओ, समझी लो कि कोई पण द्रावण बनावा तमे बे द्विअंगी एटले के एक द्रव्य अने एक द्रावक वापरो छो। एक द्रव्य जेने आपणे ए कहीए, द्रावक ने आपणे बी कहीए, तो ए बन्ने वच्चे जे प्रक्रिया थाय छे ए अने बी वच्चे जे आकर्षण लागे एने ए बी कहेवामां आवे। अने द्रव्य द्रव्य वच्चे, द्रव्यना ज एकथी वधारे कणो हाजर छे तो एनी वच्चे जे आकर्षण लागे एने ए कहेवामां आवे। पाणी पाणी अणुओ वच्चे जे आकर्षण लागे एने बी बी कहेवामां आवे। तो ए ए बी बी वच्चे अथवा तो ए बी वच्चे लागतुं आकर्षण प्रबळ जोवा मळे छे, वधारे आकर्षण थी आ द्रावण बनतुं होय छे। छेल्लो मुद्दो विद्यार्थी, उदाहरण लईशुं एना कि कया केमिकल्स मोटे भागे आदर्श द्रावण में भाग ले छे। तो नॉर्मल हेक्सेन अने हेप्टेन आल्केन संयोजनों छे। ब्रोमोइथेन अने क्लोरोइथेन हेलो आल्केन संयोजनों एक्जाम्पल छे। बेन्जीन अने टॉल्युइन एरोमेटिक संयोजनों। तो विद्यार्थियों सरखा क्रियाशील समूह मोटे भागे तमे जोता हशो के जे आदर्श द्रावणों में भाग लेता होय छे। चलो अपोजिट बात करिए थोड़ी, बिन आदर्श द्रावण, तो कि जे द्रावणों राउल्टना नियमनु पालन करता नथी, जे सूत्र समीकरण राउल्टना नियम छे एना गाइडलाइन्स में जे सेट नथी थता, एवा द्रावणों ने विद्यार्थियों कहीशुं आपणे बिन आदर्श द्रावण। ए द्रावण बनावती वखते समग्र द्रावण में एन्थाल्पीनो फेरफार के कदनो फेरफार शून्य होतो नथी। आमा विद्यार्थीओ शून्य होई शके छे, बिन आदर्श द्रावण में एन्थाल्पी एटले ऊर्जानुं मूल्य शून्य नथी होतुं, बदलातुं रहे छे। कद पण अचल के शून्य नथी होतुं, बदलाय छे। आगळनो मुद्दो विद्यार्थीओ, AA अने BB अने ए बन्ने जोड़ाय तो AB वच्चेनी पारस्परिक क्रिया, एमनी वच्चे जे आमां आकर्षण लागे छे ते विद्यार्थीओ आदर्श द्रावणनी सरखामणीमां निर्बळ होय छे। કે જોડાય તો છે જ, પણ એ જે બંધથી જોડાય છે તેઓ વચ્ચેનો બંધ નિર્બળ બંધ જોવા મળે છે, માટે આકર્ષણ પણ ઓછું હોય છે। છેલ્લો મુદ્દો વિદ્યાર્થીઓ, ઉદાહરણ ક્લોરોફોર્મ એસિટોન। ક્લોરોફોર્મ આપણે સૂત્ર જો સમજવું હોય તો CHCl3 કહેવાય, એસિટોનનું સૂત્ર છે CH3COCH3। એસિટોન એટલે વિદ્યાર્થીઓ પ્રોપેનોન, એનું IUPAC નામ છે। ફિનોલ અને એનિલિન એ પણ આપણે સૂત્ર સ્વરૂપે જાણીએ છીએ, ફિનોલ કહીશું અને આને આપણે એનિલિન કહીશું। તો આમાં તમે જુઓ છો વિદ્યાર્થીઓ, તો ક્રિયાશીલ સમૂહ બદલાઈ જાય છે। આમાં તમે જોતા હતા બેન્ઝીન ટોલ્યુઇનમાં ક્રિયાશીલ સમૂહ હાઇડ્રોકાર્બન, આમાં હેલો હેલોજન કહેવાય, આમાં આલ્કેન। તો આમાં ક્રિયાશીલ સમૂહ વિદ્યાર્થીઓ બદલાઈ જાય છે, બિન આદર્શ દ્રાવણમાં તેઓ ભાગ લે છે। તો વિદ્યાર્થીઓ આ થિયરી એક્ઝામમાં તફાવતમાં પણ પૂછાઈ શકે। આ જે છેલ્લો મુદ્દો છે ઉદાહરણનો, ખાસ કહું છું વિદ્યાર્થીઓ, MCQમાં પણ પૂછાઈ શકે છે। તો આ રીતે તમે મુદ્દાસર સમજશો અને લખશો તો તમને પૂરા। હવે લઈશું વિદ્યાર્થીઓ આપણે એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન,
एजियोट्रॉप એટલે શું, તેના પ્રકારો અને ઉદાહરણ। તો ક્વેશ્ચન કઈ આ રીતે પૂછાય વિદ્યાર્થીઓ, 2 થી 3 માર્ક્સ માં કે એજિયોટ્રોપ એટલે શું, તેના પ્રકારો ઉદાહરણ આપી સમજાવો। સૌપ્રથમ એની વ્યાખ્યા આપણે જોઈએ કે જે દ્વિઅંગી મિશ્રણમાં, આનો મતલબ તમને આગળ સમજાવી ચૂકેલો છો, દ્વિઅંગી એટલે એક દ્રાવ્ય અને એક દ્રાવકથી બનતું દ્રાવણ દ્વિઅંગી કહેવાય। એમાં પ્રવાહી અને બાષ્પ અવસ્થાના જો ઘટકો આપણે એડ કરીએ, દ્રાવણમાં આપણે બે પદાર્થ લઈશું, એક તો પ્રવાહી હશે બીજો બાષ્પ એટલે વાયુ અવસ્થામાં, ત્યારે તેના સંગઠનો, સંગઠન એટલે એનો જથ્થો, એનું પ્રમાણ સરખું જોવા મળે। જ્યારે બંનેનું પ્રમાણ દ્રાવણમાં સરખું થઈ જાય અને તે અચળ તાપમાને ઉપરે છે, કોઈ ચોક્કસ તાપમાને તેનું બાષ્પીભવન થાય છે, તેવા મિશ્રણને જ એઝિયોટ્રોપ કહેવામાં આવે છે। વ્યાખ્યા તમને સમજ પડી હશે કે દ્વિઅંગી દ્રાવણ લેવાનું છે, પ્રવાહી અને બાષ્પ અવસ્થાની ચર્ચા કરવાની છે અને તે અચળ તાપમાને ઉકળે છે। વિદ્યાર્થીઓ તેના બે પ્રકારો છે, તેના કેટલા પ્રકારો છે, બે મુખ્ય પ્રકાર છે, નિમ્નતમ ઉત્કલન એઝિયોટ્રોપ, મહત્તમ ઉત્કલન એઝિયોટ્રોપ। વિદ્યાર્થીઓ બંને શબ્દનો મતલબ શું થાય, તો કે નિમ્નતમ ઉત્કલન એઝિયોટ્રોપ એટલે જે દ્રાવણો રાઉટના નિયમથી વધુ ધન વિચલન દર્શાવે છે। વિદ્યાર્થીઓ રાઉટનો નિયમ ખૂબ અગત્યનો છે, એવું મેં આગળ પણ તમને કીધેલું। રાઉટના નિયમમાં યાદ કરો, આપણે ગ્રાફની પણ ચર્ચા કરી હતી, એ ગ્રાફ તમને કંઈક અહીંયા મેં પાછો દોરેલો છે, અહીંયા મોલન્સ લીધેલા છે, અહીંયા બાષ્પ દબાણ આપણે લીધેલું હતું, યાદ કરો, એક ગ્રાફ આ રીતે મળતો સીધી રેખામાં, એક ગ્રાફ આ રીતે અને કુલ ગ્રાફ આપણને। હવે અહીંયા જે વાત કરી છે કે રાઉટના નિયમથી વધુ ધન વિચલન, ધન વિચલન એટલે તમને જેટલી વેલ્યુ મળવી જોઈએ એના કરતા વધારે વેલ્યુ જ્યારે પ્રાપ્ત થાય, સમજી લો કે તમને આ વેલ્યુ મળે છે આપણી રાઉટના નિયમ પ્રમાણે, પરંતુ તમારો ગ્રાફ કંઈક આવો આવે, ધ્યાન આપજો, તમારો ગ્રાફ કંઈક ઉપરની બાજુ જ્યારે સ્લોપ તમને જોવા મળે, વક્ર જોવા મળે, આમાં પણ વિદ્યાર્થીઓ તમને વધારે મૂલ્ય પ્રાપ્ત થાય। તો જ્યારે કર્વ તમારો ઉપરની તરફ ઢળી જાય ત્યારે વિદ્યાર્થીઓ એને ધન વિચલન કહેવામાં આવે છે, અને આવું મૂલ્ય નિમ્નતમ ઉત્કલન બિંદુ એઝિયોટ્રોપમાં જોવા મળે છે। તો વિદ્યાર્થીઓ આવા કયા દ્રાવણો છે જે ભાગ લે, તો કે ઇથેનોલ અને પાણીનું મિશ્રણ, 95% ઇથેનોલ દ્રાવણમાં પ્રાપ્ત થાય છે, તો તમને ખ્યાલ આવી જાય કે 5% પાણી ભાગ લેતું હશે। તો આ જે મિશ્રણ બને છે પછી તેના સંગઠનો સરખા થઈ જાય છે અને બાષ્પીભવન થતા તે એઝિયોટ્રોપમાં ફેરવાઈ જાય છે, તો ઇથેનોલ અને પાણીનું મિશ્રણ। વિદ્યાર્થીઓ બંને મિશ્ર થઈ ગયા બાદ કોઈ પણ પદ્ધતિ દ્વારા તેને છૂટું નથી પાડી શકાતું, વિભાગીય નિસ્યંદન એક પદ્ધતિ છે કે જેના દ્વારા દ્રાવ્ય અને દ્રાવકને જનરલી છૂટા પાડી શકાતા હોય છે, પરંતુ એઝિયોટ્રોપ એવા પ્રકારનું મિશ્રણ છે જેને કોઈ પણ પદ્ધતિ દ્વારા છૂટું નથી પાડી શકાતું। ધન વિચલન માટેના ગ્રાફ વિદ્યાર્થીઓ તમારે સમજવાનો હતો, એમાં જે કર્વ છે તે મેં તમને સમજાવી, આ જો તમને ખ્યાલ આવે તો એનાથી અપોઝિટ છે મહત્તમ ઉત્કલન એઝિયોટ્રોપ, તો કે જે દ્રાવણો રાઉટના નિયમથી ઋણ વિચલન દર્શાવે છે, રાઉટના નિયમના જે મૂલ્યો મળતા હશે એના કરતા કંઈક ઓછા મૂલ્ય જો પ્રાપ્ત થાય, એટલે કે મૂલ્યમાં ઘટાડો થાય, તો એને ઋણ વિચલન કહેવામાં આવે છે। વિદ્યાર્થીઓ ગ્રાફ તમે જુઓ, જનરલી તમને આ ગ્રાફ મળવો જોઈએ એવું આપણે રાઉટના નિયમમાં ભણેલા હતા, હવે અહીંયા તમને ઘટાડો એટલે તમારો ગ્રાફ નીચેની બાજુ કર્વ પામે, અહીંયા પણ વિદ્યાર્થીઓ નીચેની બાજુ કર્વ પામે, ત્યારે આ ઉત્કલન એઝિયોટ્રોપને મહત્તમ ઉત્કલન એઝિયોટ્રોપ કહીશું। તો નીચેની બાજુ જ્યારે કર્વ બની જાય છે, તો યાદ રાખો કે મહત્તમ એઝિયોટ્રોપ ચાંદ સાથે જોડાયેલો છે, બધા ચાંદ અને મૂન આપણે જે વાત કરીએ છીએ કે ચંદ્રનો આકાર તમને જલ્દી ખ્યાલ આવશે, તો એ આકારે તમને મહત્તમ એઝિયોટ્રોપ। વિદ્યાર્થીઓમાં કયું ઉદાહરણ છે ચેક કરો, નાઇટ્રિક એસિડ, HNO3 નું નામ છે નાઇટ્રિક એસિડ, અને પાણી, આનું મિશ્રણ વિદ્યાર્થીઓ મહત્તમ એઝિયોટ્રોપ તરીકે કામ કરે છે। આનું મિશ્રણ જ્યારે બનાવીએ છીએ ત્યારે વિદ્યાર્થીઓ 68% HNO3 ભાગ લે છે, તો
समझी लो पानी नु प्रमाण हशे 32%। विद्यार्थियों आलु पण एकवार मिश्रण बनी गया बाद प्रमाण सरखू थाय अने एजियोट्रॉप में फेरवाय एमा पण आ मुद्दो लागू पड़े छे के बन्नेनु मिश्रण थई गया बाद ए बन्नेने कोई पद्धति द्वारा छूटा पाड़ी शकाता नथी। तो विद्यार्थियों समझवामां तमने ख्याल आवे के व्याख्या आपणे लखी तेना बे प्रकारो जोया आपणे उदाहरण जोया अने आलेख जोयो। विद्यार्थियों एमसीक्यू में हूँ तमने कहेतो होउं छुं के आ वस्तु जे छे ते एमसीक्यू माटे कामनी छे। आज उदाहरण छे महत्तम एजियोट्रॉप नु नीचेना पैकी उदाहरण चेक करो न्यूनतम एजियोट्रॉप। तो आ रीते एमसीक्यू पण अहींयाथी पूछाई शके छे।